श्री स्वामीनारायण भगवान जय, अक्षर पुरुषोत्तम महाराज जय, गुणातीतान साई महाराज जय, भगत जी महाराज जय, शास्त्री जी महाराज जय, योग जी महाराज जय, प्रभोक्त स्वामी महाराज जय, प्रमुख साई जय। योगी बाबा सुंदर बात करे छे, संत रात दी फरे छे, संतो रात दी फरे छे, शुं करवा, संत रात दी फरे छे, शुं करवा, ધર્માદો લેવા એવાય હોય છે, ધર્માદો લેવા, પણ ખરેખરા સંત એને તો સૌને ભગવાનમાં જોડવા એટલા ફરે. સંત રાધી ફરે છે, શું કરવા, ધર્માદો લેવા, ધોત્ય લેવા, ના નિષ્ઠા પાકી કરવાના ફરે છે. તો ધર્માદો જથ્થાબંધ મળે, આપણે કાપડની દુકાનમાં જાય તો ઠોકળા બંધ મળે, ધોત્યો જાય, એ નથી. એ તો નિમિત્ત છે, એ નિમિત્તે આપણે સંતો તમારી પાસે આવી શકે, પણ એના માટે નથી ફરતા. દળતા જોઈને તેની મદદ કરે મુરારી, નિષ્ઠા પાકી કરવા માટે ફરે છે. તો ઘણાને બધાને એવું લાગતું હશે કે સંતો ધર્માદો માટે ફરે છે, ધોત્યા માટે ફરે છે, એવું. પણ આપણે તો આ બીએપે સંસ્થામાં કોઈ એવા સંત માટે છે જ નહીં. કોઠારમાં ભંડારમાંથી બધું મળી રહે છે, એટલા માટે તો છે જ નહીં. પણ નિષ્ઠા, જો તમે સંતોની વાતો સાંભળો તો તમને લાગશે નિષ્ઠા દ્રઢ કરવા માટે. આ નિષ્ઠા દ્રઢ કરવા બીજી બધી બધીઓ કાઢી પડે. એક નીકળે તો બીજે અંદર નિષ્ઠા ધડકી પડે, નહીં તો ઓલા આપણે કલર મારી પેઇન્ટ કરીએ છીએ, તો જો આખું બધું કાઢી ના નાખે અને એના ઉપર જ રંગ કરે તો પોપડું થઈને નીકળી જાય. તો એ છે મારા અસંખ્ય કે તાંય બધીઓ કાઢવા, વેસન કુસન આ બધું ચોખ્ખું કરીને પછી નિષ્ઠા ધડક કરાવે છે. અરે સ્વામી પોતે યોગી આપણે વાત કરી, ધડતા જોઈને રે તેની મદદ કરે મુરારી, તો પછી ભગવાન આવે મદદ કરવા. એમને એમ ના આવે, નવરા નથી. જેને મદદ કરી છે એને કાંઈક આસ્થા તો હશે જ ભગવાનમાં, તો મદદ કરે છે. બાકી એમને ના આવે, નવરા ધાકોળ મદદ ના કરે. તમે આસ્થા હોય તો સ્વામી કહે, ધડતા જોઈને તેની મદદ કરે મુરારી. એક કુળમાં જો એક ભક્ત નીકળે, એક કુળમાં તમારે બધા હરિભક્તો ધ્યાન રાખવા જેવી છે. મારા એક કુળમાં જો એક ભક્ત નીકળે તો તેની 71 પેઢીનો ઉદ્ધાર થાય.
એટલે આપણે ટૂંકમાં ખરેખરા ભક્ત થવું તો બધું કામ થાય. 71 પેઢીને એ તો બધું ઠીક છે, પણ આ લોભ દેખાડે તો તમે કંઈક કરો, એ તો લોભ દેખાડે એ તો કાંઈ ના કરીએ હોઈ રહીએ આપણે. તો જો સ્વામી કહ્યું કે એક કુળમાં જો એક ભક્ત નીકળે તો તેની 71 પેઢીનો ઉદ્ધાર થાય, તો આપણે તો આપણે કેટલા ભક્તો છે અને અમને દીકરાઓ છે અને બધા સત્સંગી ધળ સત્સંગ, તો કેટલી પેઢીઓ તો રહી છે. તો લાખો ભક્ત નીકળે તો હિન્દુસ્તાનનો ઉદ્ધાર કરી નાખે. આપણે બધાની વાત કરે, લાખો ભક્ત નીકળે તો આખો હિન્દુસ્તાન ઉદ્ધાર કરી નાખે. એકાદી વ્યક્તિથી શરીરની નુકસાની થતી નથી. જો ઘણા બધા કહે છે એકાદશી કંઈ થાય તો અપચો થાય, ગેસ થાય, એ બધું ના કરીએ તો થાય. એકાદશી કરવાથી ના થાય, બધું સાફ થઈ જાય પેટ. અને 15 દિવસે એકવાર કરવી જ જોઈએ. એટલે કહે છે એક કુળમાં જો એક ભક્ત નીકળે તેની 71 પેઢી ઉદ્ધાર, તો લાખો ભક્ત નીકળે તો હિન્દુસ્તાન ઉદ્ધાર કરી નાખે. એકાદ વ્યક્તિ શરીરને નુકસાની થતી નથી. આ જે બધા બહાના છે નુકસાન થાય છે, ઉપવાસ તો બહુ સારું. અને ક્યાં કહે 15 દિવસે એકવાર કરવાની એક ઉપવાસ. અને ગરજે અમે નવસારી બાજુ ગયા હતા, ત્યાં એક ગામમાં પૂર આવ્યું હતું, તો બધા બાળકો છાતા લઈને ધાબા ઉપર ચડી ગયા. એક પાણી ત્યાં સુધી આવી ગયું, પછી 3 દિવસ પાણી ઉતર્યું તો ખાવા પીવાનું કાંઈ નહીં. પાણી લાખો ટન વહી જાય પણ એ ખાવાય નહીં, એ પીવાય નહીં, એ માદગી થાય, તો એવું થાય. તો ગરજે ગધેડાને બાપ કે ગરજ ગરજે આપણે કહીએ, પણ સારી રીતે આ રીતે સમજીને એકાદશી કરીએ તો કેમ ના થાય. આપણે તો બધા ઘણા બધા કહે, આપણે BAPSમાં તો ભક્તો લાઈન લાગે છે, બધા એકથી એક ચડી જતા છે. એકાદશી વ્રતથી શરીરને નુકસાની થતી નથી. એકાદશીમાં 11 ગુણ છે, યોગીઓ પર લખાય. એકાદશીમાં 11 ગુણ છે. તાવતરીઓ ના આવે, તાવતરીઓ ના આવે, ગેસ ના થાય, માદા ના પડાય, 15 દિવસે રેસ લેવો ના પડે, ભૂખ સવારે કકડીને લાગે. આજે થયું હોય તો બધું બેસી જાય, તાજા થઈ જઈએ એવો મહિમા છે. યોગી આપણે ફાયદા ગણાય, આ બધું એકાદશીના ફાયદા છે. એકાદશ કરવી, શ્રીજી મારે એવો ધારો બાંધ્યો કે તેમાં પોલ લભે નહીં. મારા જે એવી રીત રિવાજ નિયમ ધર્મ બધું વ્યવસ્થિત, તમે પોલ લભે નહીં, તમે આડાવી તરી ના જાઓ, સીધા ભગવાન પાસે જ જાઓ. આજ્ઞા વિરુદ્ધ કામ કરે તે લભે નહીં.
આજ્ઞાવિત કામ કરે તે એને બેને. શ્રીજી માની આજ્ઞા વિરુદ્ધ કોઈ વર્તે તેનું હાલે નહીં. મારે સર્વોપરી ભગવાન એમની આજ્ઞા વિરુદ્ધ વર્તે એ બોલ લભે નહીં. તેને સુખ ના આવે, શાંતિ ના રહે, અશાંત થઈ જાય. મહારાજે ત્યાગી ગ્રહસ્થના નિયમ બાંધ્યા છે. બધા તમારે ત્યાગી ને ગ્રહસ્થના બધા નિયમ બાંધેલા છે. તે પ્રમાણે સારધાર ચાલ્યા જાય તો અક્ષરધામમાં બેસા મહારાજ બેસાડે. સીધા મહારાજ અક્ષરધામ આવે આપે બેસાડી દે. કોઈને કહેવાની જરૂર નહીં. નિયમ ધર્મ પાડે એ જ સ્ટેમ્પ સિક્કો નિયમ ધર્મ પાડે તો મહારાજ પાસપોર્ટ મળી જાય. સીધા અક્ષરધામમાં જવાય. સ્વામિનારાયણ ભગવાનની જય.